પલસાણા તાલુકાના બલેશ્વર ગામ ખાતે સાંજે 200 થી વધારે લોકોના ટોળાએ આવાસ યોજનાને લઈને ફરી એકવાર યુવક પર હુમલો કરી તોડફોડ કરતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં આવેલ બલેશ્વર ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ બનતા આવાસ જે કોઈ પણ ખરાઈ કે ચકાસણી વગર બની રહ્યા તેમજ ગૌચરની જગ્યામાં આવાસ બની રહ્યા હોવાનો આક્ષેપ હેમંત પટેલ દ્વારા કરવામાં આવ્યો હતો. તેમજ સુડા દ્વારા જે એજન્સીને કામ સોંપ્યું તે એજન્સી દ્વારા કોઈ પણ ખરાઈ નહીં કર્યા હોવાનો ગંભીર આક્ષેપ સાથે વિરોધ કરતા સાંજના સમયે 200 થી વધારેનું ટોળું હેમંત પટેલના ઘરે ધસી આવ્યું હતું. હેમંત પટેલના ઘર ઉપર પથ્થરમારો કર્યો હતો તેમજ ગાડીઓ અને ઘરમાં તોડફોડ કરાઈ હતી. જ્યારે તોફાની ટોળાના હુમલાનો ભોગ બનેલા હેમંત પટેલ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે સુડાના અધિકારીએ જે એજન્સીને કામ સોંપ્યું છે તે એજન્સી દ્વારા કોઈ પણ પ્રકારમાં ચકાસણી વગર તેમજ દબાણ આવાસની કામગીરી કરી રહી હોવાનું કહેતા મામલો વિચક્યો હતો. મારું નામ હેમંતભાઈ ડાયાભાઈ પટેલ. ઘટના એ બનેલી કે બલેશ્વરમાં જે પ્રધાનમંત્રી આવાસ યોજના છે એમાં કોઈ પણ જાતના પુરાવા વગર, એટલે કે જમીન માલિકીના પુરાવા જેના જરૂરી છે તેના વગર જ સુડાના અધિકારીઓએ જે એજન્સીને કામ આપેલું તે એજન્સીએ ડાયરેક્ટ જ દબાણ નથીના દાખલાથી જ આ બધા ઘરો મંજૂર કરેલા છે. એટલે જે ઘરો મંજૂર થયેલા છે તેમાં જમીન માલિકીના કોઈ પુરાવા મૂકવામાં ન આવતા ગૌચરમાં પણ 5-6 ઘરો બનાવી દેવામાં આવેલા છે. એટલે જે અહીંના મૂળ માલિક છે જમીનના તેમના ઘરો બનાવવામાં આવેલા જ નથી. જેવી રીતે કે બુદ્ધિયા લખ્યાની ચાલ છે તે એકદમ ખંડેર હાલતમાં છે, તે ઘર બનતા જ નથી. પણ જે બીજા માફિયાઓ છે તેના ભાઈ બહેન છોકરાના એવાના જ બધાના ઘર બનાવવામાં આવેલા છે ને તે ગૌચરમાં જ છે. હવે આગળ શું કરશે? આગળ હવે અમે અમારે રીતે જે અરજી છે તે અમે આપશું. કાર્યવાહી નહીં કરે તો કોર્ટ કચેરીની કાર્યવાહી અમે કરશું. આ આજે જે મારા ઘરે જે બનાવ બન્યો એ ત્રણ જણને ટાર્ગેટ પર એ લોકો રાખતા હતા, કેમ કે કોઈ પણ કાર્યમાં તેઓ સક્રિય રહે, હળપતિઓના ને બધાના કામો કરે, એટલે એ લોકોને ટાર્ગેટ કરવા પર હતા ત્રણ વ્યક્તિઓને. એટલે એ જે એ લોકોના નેતાઓ છે હળપતિના, એ નેતાઓએ જ આ બધું ખોટું કરેલું છે. એ લોકોનો ફોલ્ટ આવે એટલે ઉશ્કેરણી કરીને મારા ઘરે આ જે બનાવ બનેલો છે તેથી આ જે મોટા જે લોકોના નેતા છે એની કોલ ડિટેલની જો ચકાસણી કરવામાં આવે તો ગામના મોટા માઠા જ બીજા અંડા સંડોવાયેલા હોય એવું લાગી રહેલું છે. અમારતા તો આ ઘરે મગજમારી કરવા આવલા કે અમારા ઘરો તમે કેમ બંધ કર્યા, પણ અમે આપણે કોઈ ઘર બંધ કરાવ્યા જ નથી. 300 જે માણસો હતા, કોઈ તોડફોડ? તોડફોડમાં બધું વેર વિખેર કરી દીધેલું હતું. પોલીસને જાણ કરી પણ પોલીસ વહેલી આવેલી જ નહીં, ને આવી તે બે જ જણ આવેલા. મારું નામ અક્ષય મિસ્ત્રી. ગઈકાલે સોમવારે રાતના 7:30 વચ્ચે 200-300 માણસનું ટોળું આવ્યું હતું અને હેમંતભાઈ બાજુમાં, અમારા બાજુમાં હેમંતભાઈના ઘરે અંડમ ભરાઈને એમના પર તોડફોડ ચાલુ કરી હતી, મારામારી ચાલુ કરી હતી અને અમારા ઘર પાસે પણ આવીને અહીંયા મારામારી કરી રહી હતી અને 3-4 ગાડીઓ હતી ત્યાં બધી ગાડીઓ પાડીને એમ પર બી ચડી બેઠા હતા અને બધાને મારામારી ચાલુ કરી હતી અને હેમંતભાઈના ઘર પર પથરા પણ માર્યા હતા છૂટા ઉપર પથરા પર અને ગાડીનો અમારું નુકસાન પણ એવું થયું છે. બલેશ્વર ગામમાં ઈસોલી ફળિયા પાસે મક્કી મસ્જિદની બાજુમાં મરી ગયા છે. મારું નામ પટેલ પાટ બકુલભાઈ છે. બલેશ્વર કઈ જગ્યા? ઈસોલી ફળિયું. કાલે રાતે શું થયું હતું? કાલે રાતે હું દૂધ આપવા આવેલો આ બાજુમાં તો મેં ત્યાં ઊભી રહેલો હતો તો જતો હતો તો મને આવીને મારવાનું ચાલુ કરી દીધું બધાએ 200-300 માણસ હતા. પછી શું થયું? પછી મને વાર ખેંચીને ઘરીને ત્યાં લઈ ગયા. પોલીસમાં ફરિયાદ કરી? હા કરી. પોલીસે શું કીધું? તમે બોલાવીશ.